तो केम छो मारा वहाला गुजराती मित्रों, हूँ संजय दवे गुज्जू संजय में आप सर्वનું ફરીથી એકવાર સ્વાગત કરું છું। આજના આ વિડીયોમાં મિત્રો હું તમને જણાવીશ કે કેવી રીતે તમે પણ જો એક યુટ્યુબર છો તો લિમિટેડ રિસોર્સિસની સાથે તમારી ખુદના હાથોથી બનાવી શકશો એક બજેટ ડેસ્ક સેટઅપ। તો તેના માટે આ વિડીયો છેલ્લે સુધી જોતા રહો। તો આ પાછળ આપ જોઈ રહ્યા છો તમામ વસ્તુઓ, આમાંથી અમુક વસ્તુઓ પરચેસ કરેલી છે અને અમુક કરેલી છે જુગાડ। આ સિવાય અહીંયા હું જો રેકોર્ડિંગ કરી રહ્યો છું તે ટ્રાયપોડ પણ એક કમ્પ્લીટ જુગાડ છે। આ સિવાય પાછળ આપીએ પૂરું જે વોલપેપર એપ્લાય કરેલું જોઈ રહ્યા છો તે પણ એક જુગાડ છે। તો આ તમામ YouTube DIY સ્ટુડિયોની જે સિરીઝ છે તેની લિંક મળી જશે તમને ડિસ્ક્રિપ્શનમાં। આ પહેલાના વિડીયો જો તમે નથી જોયા તો પહેલા ડિસ્ક્રિપ્શનની લિંકને ફોલો કરો અને જોઈ લો। તો આપણે મિત્રો ફટાફટ જોઈએ અને કેવી રીતે હું જાતે જ મારું ડેસ્ક સેટઅપ તૈયાર કરીશ બિગિનરથી એડવાન્સ લેવલ સુધીનું। તો આ તમામ વિગતોને જાણવા માટે જોતા રહો ગુજ્જુ સંજય। તો ગુજ્જુ સંજય ઇઝ ઓન। તો આગળ મિત્રો તમે જોયું કે કેવી રીતે લિમિટેડ રિસોર્સિસની સાથે બનાવી શકાય પોતાનું YouTube બજેટ ડેસ્ક સેટઅપ। જો આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરવાનો, શેર કરવાનો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। સાથે સાથે જો આ વિડીયો વિશે કે YouTube વિશે અથવા તો અન્યત્ર કોઈ પણ હોય તમારા મગજમાં સવાલ તો વિડીયોની નીચે કોમેન્ટ બોક્સમાં તમે મને પૂછી શકો છો। આ સિવાય જો હજુ સુધી તમે મને સોશિયલ મીડિયામાં ફોલો નથી કરતા તો તેની લિંક મળી જશે ડિસ્ક્રિપ્શનમાં, કારણ કે સોશિયલ મીડિયા ઉપર આપણે ઘણી જ નાની અપડેટ મૂકતા હોઈએ છીએ। તો આજના વિડીયોમાં મિત્રો બસ એટલું જ। ફરી મળીશું આવા જ નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે। ત્યાં સુધી રજા આપશો। જય જય ગરવી ગુજરાત।